વિન્ટર સ્પેશિયલ રેસીપી તમારા માટે ફાઇનલી લઈને આવી ગયા છે. કેસર ડ્રાયફ્રૂટ અડદિયાની રેસીપી છે. એમાં શું શું ઇન્ગ્રીડિયન્ટ્સ જોશે ને એ ઉદયભાઈ આપણને ફટાફટ જણાવી દેશે. પહેલાં તો લોટ છે, પછી આ છે 2 કિલો ઘી છે. આ બધા તેજાના છે, મીન્સ કે આ ઓસળિયા કયો, પણ આ ખાવાની ઠંડીમાં જ મજા છે અને આ ખાવું જ જોઈએ. એ બધું પીસી લેવાનું છે ને. ઘી એડ કરીશું 2 કિલો આપણો આ ધાબો દીધેલો લોટ એડ કરીશું. કલર આવવા માંડ્યો છે, દાણો દાણો છૂટો પડવા માંડ્યો, છૂટો પડી ગયો છે એટલે ફ્રાય થઈ જાય. આમાં નવા ફ્રાય થઈ જાય. ઓકે. બદામ કાજુ કેસર નાખી દેશું. આ ઠંડુ થતું જાય એવી રીતના એમાં ગુંદ ભેળવતું જવાનું. સૌથી પહેલો ટેસ્ટ છે ને ગરમ મસાલાનો આવે છે, અને પછી નકરું ડ્રાયફ્રૂટ. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને વિન્ટર સ્પેશિયલ રેસીપી તમારા માટે ફાઇનલી લઈને આવી ગયા છે. આપણે આની પહેલાં 2-3 વાર રેસીપી મૂકેલી છે ઓલરેડી ઉદયભાઈની, આપણે અડદિયાની. તો આ જે વિન્ટરમાં રેસીપી છે એ થોડીક ડિફરન્ટ છે અને કેસર ડ્રાયફ્રૂટ અડદિયાની રેસીપી છે. એમાં શું શું ઇન્ગ્રીડિયન્ટ્સ જોશે ને એ ઉદયભાઈ આપણને ફટાફટ જણાવી દેશે. ઉદયભાઈ શું શું જોશે આમાં? પહેલાં તો લોટ છે, અડદનો લોટ. કેટલો લીધો? 2 કિલો કરકરો લોટ. આ આખી રેસીપી લાસ્ટ સુધી જોશો તો જ તમને આઈડિયા આવશે, એટલે છેલ્લે સુધી સ્કીપ કર્યા વિના જોજો. ઓકે. પછી આ દૂધ કેટલું છે? એ છે 300 ગ્રામ ધાબા માટે. 300 ગ્રામ. ખાંડ છે 1 કિલો 600 ગ્રામ. આપણે ઓછી નાખી 200 ગ્રામ માપે. હા, 800 ગ્રામ જ નાખી. ઓકે. પછી આ છે 2 કિલો ઘી છે. ઓકે. ગુંદ 300 ગ્રામ છે. પિસ્તા 150 છે. આ 250 છે. આ 250 છે. બદામ કાજુ 250. ઓકે. અને આ છે થાબડી. કેટલી છે? એ 1.5 કિલો છે. થાબડી વિશે જેને નોલેજ ન હોય, ખ્યાલ ન હોય તો આઈ બટન ઉપર ક્લિક કરશો તો બી તમને રેસીપી જોવા મળશે, અથવા વિડીયોના એન્ડમાં છેલ્લે હું એક રેસીપીનો વિડીયો રાખી દઈશ. થાબડી કઈ રીતે બને છે એ દૂધની પ્રોસેસ છે, દૂધમાંથી આ થાબડી બનાવવામાં આવે છે. એટલે આ તમને છેલ્લે લાસ્ટમાં જોવા મળી જશે પૂરી રેસીપી, કદાચ જોવી હોય તો. 1.5 કિલો થાબડી લીધી છે. ઓકે. અને આ છે ઔષધિ બધી, પીપળી મૂળ, અશ્વગંધા, ચાવિંત્રી અને આપણે સફેદ મૂસળી. ઓકે. આ કેટલા ગ્રામ છે? આ છે 50 ગ્રામ છે, આ 20 ગ્રામ છે, આ 50 ગ્રામ છે, આ 30 ગ્રામ છે. ઓકે. બરાબર. હા. અને પછી તજ કેટલા છે? એ 30 ગ્રામ છે. ઓકે. આ 30 ગ્રામ. સૂંઠ છે નહીં? હા, સૂંઠ 30 ગ્રામ. એલચી આ 20 ગ્રામ એલચી. ઓકે. પછી લવિંગ છે 30 ગ્રામ. જાયફળ 20 ગ્રામ. આ બધા તેજાના છે, મીન્સ કે આ ગરમ મસાલા છે, ઓસળિયા કયો, પણ આ ખાવાની ઠંડીમાં જ મજા છે અને આ ખાવું જ જોઈએ. કેસર છે આપણે છે 2 ગ્રામ કેસર છે. ઓકે. હવે ફટાફટ છે ને ધાબો દેવાનો હોય સૌથી પહેલા, એટલે આપણે એ પ્રોસેસ ચાલુ કરીએ. સૂંઠ, જાયફળ ને લવિંગ એ બધું પીસી લેવાનું છે ને. પેલા દૂધ. હા. આ ઘી અંદાજે લીધું 300 ગ્રામ જેવું. 300 ગ્રામ જેવું. હા. એટલે આપણે 300 દૂધ લીધું હતું. હવે આપણે સ્ટાર્ટ કરીશું અને ગરમ કરીશું બેયને. ઉભરો આવે ત્યારે બે મિક્સ થઈ ગયો. ઉભરો આવી ગયો, ઘી દૂધ મિક્સ થઈ ગયો. હવે લોટ નાખી દઉં ને. લોટ એડ કરી. આ અંદાજે 7 થી 8 કિલો અડદિયા બનશે. આ બધું રેડી થશે ને ત્યારે બધો માલ સામાન ભેગો થઈ જશે એટલે. અને આ જો ધાબો દેવાઈ ગયો પછી હવે મેઇન પ્રોસેસ હવે ચાલુ થશે. હવે આને ચારી લેવાનું એટલે
કણી નો રે હાલે હા ગાંઠા નો રે નકરી પછી એમને મરે. આ ઘી એડ કરી છે 2 કિલો આપણો. ઘીની અંદર ગુંદને ફ્રાય કરી નાખ્યો છે. આવી રીતના ધીરે ધીરે બધો ગુંદ તળી લેશે. ગુંદ સારા માયલો લેવાનો એટલે આવો વ્હાઈટ થાય. ઓકે નગર લાલ થઈ જાય. હા ધાબો દીધેલો લોટ એડ કરીશું. આ જેમાં ઘીમાં અત્યારે ગુંદ તળ્યો ને એ જ ઘી માં અત્યારે આ જે ધાબો દીધેલો લોટ છે એ ઉમેરી દીધો છે ને હવે આ લોટને શેકવાનો છે ધીમા તાપે. હા ધીમા તાપે. કેટલી વાર લાગે આમાં? આમાં પોણી કલાક જેવું થઈ જાય. અડધો પોણો કલાક. ઓકે ઓકે. કલર આવવા માંડ્યો છે. દાણો દાણો છૂટો પડવા માંડ્યો. છૂટો પડી ગયો છે અને આ પોણી કલાક જેવું થયું છે. બદામી કલર થઈ ગયો છે. હવે આપણે ડ્રાય ફ્રૂટ એડ કરીશું. ઓકે આ બધું ડ્રાય ફ્રૂટ થઈ જાય એમાં. આમાં નવા ફ્રાય થઈ જાય. ઓકે બદામ કાજુ પિસ્તા હવે આમાં થાબડી એડ કરી દઈશું આપણે. ડ્રાય ફ્રૂટ શેકાઈ ગયું એવું લાગે. આ ડ્રાય ફ્રૂટ ફ્રાય થઈ ગયો. આ 10-15 મિનિટ થઈ જાય ડ્રાય ફ્રૂટ નાખ્યું એને. અને હવે આ થાબડી ફરી એકવાર કહું છું, થાબડી તમને આઈ બટન ઉપર ક્લિક કરશો અથવા વિડીયોના લાસ્ટમાં તમને થાબડીની રેસીપીનો વિડીયો જોવા મળી જશે. આ થાબડી ઉમેરી દીધી. એકદમ ડિફરન્ટ સ્ટાઇલથી બનાવે છે ઉદયભાઈ અડદિયા. અને હજી સુધી કોઈ અડદિયા ઉદયભાઈના હાથના ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી મંગાવજો. વિડીયોમાં નંબર નીચે લખાઈને આવી જશે. બાકી વિડીયોમાં લાસ્ટમાં તમને બધી માહિતી આપી દઈશું ટેસ્ટ કરવા ટાઈમમાં. આ જો હવે આખી થિકનેસ જો એની ચેન્જ થઈ ગઈ. બ્રાઉન એકદમ બ્રાઉન કલર થતો જાય ધીરે ધીરે. હવે આપણે આ તૈયાર થઈ ગયો છે, શેકાઈ ગયો છે. વધીને 5 મિનિટ જેવું થયું આપણે આ થાબડી નાખ્યા પછી શેક્યું એને. કા હા હવે પછી થોડી વાર ઠરવા દેશું. ઓકે ચાસણી નાખી દેવું. ગેસ ઓફ કરી નાખી. ઓકે અત્યારે ગેસ ઓફ કરી નાખ્યો છે ને આને ઠરવા દેવાનું છે ને હવે પહેલા. હા ઓકે ખાંડ એડ કરી દઈશું 1 કિલો ને 600 ગ્રામ. ઓકે કેસર નાખી દઈશું ખાંડની સાથે જ. હવે પાણી ખાંડ ડૂબે એટલું નાખવાનું એટલે બાળવું નહીં આપણે. ઓકે આ શરૂઆતમાં બધો ગરમ મસાલો હતો એ બધો અત્યારે ભૂકો કરી નાખ્યો હતો મિક્સરમાં. એ બધું હવે ભેળવી દેવાનું. હવે બધા પેકેટ ઓલા હતા ઓસળિયા એ બધા નાખે છે. ચાસણી રેડી થઈ ગઈ છે. કેટલા તારની કેરી છે? કેરી અત્યારે નોર્મલ ઠંડી છે ને એટલે થોડીક કડક રાખી છે. 1.5-2 તાર જેવી રાખી. ઓકે ચાસણી આમાં ઉમેરી દીધી. હવે આને થોડીક વાર ઠરવા દેશું. પછી આમાં ચાસણી સોસાઈ જશે. હા ચાસણી સોસાઈ જશે. ઘી થોડુંક પી જાય, ઠરી જાય ને એટલા માટે. ઓકે હવે આપણે ચોકીમાં કાઢી દઈએ. આ ઠંડુ થતું જાય એવી રીતના એમાં ગુંદ ભેળવતું જવાનું. હા અંદાજિત હેલો જવાનું. પાક પડતો જાય.
આ ગુણ સરખો ભેળવાઈ જાય એટલે આપણો લોચકો તૈયાર ને? અડદિયા તૈયાર. ઓકે, હવે ખાલી વાળવાના. ઓકે. પણ આ વજન કેટલો 200 ગ્રામ જેટલો તો હશે. વાં જો અત્યારે અડદિયા વાળે છે ઉદયભાઈ. અને ઉદયભાઈ આની કિંમત શું રહેશે? 800 રૂપિયા કિલો. કેમ કે આમાં લોટ્સ ઓફ ડ્રાય ફ્રૂટ છે, કેસર છે, આપણે જોયું. અને જે રેગ્યુલર અડદિયા છે એની કિંમત છે 500 રૂપિયા. અને કદાચ કોઈ એમ કહે કે ભાવ બહુ વધારે છે તો એકવાર માર્કેટમાં સારી ડેરીમાં જઈને તમે પ્રાઇસ જાણજો. અને એ હું તમને ખાતરી આપીશ કે આમના જેવો ટેસ્ટ તમને નહીં જોવા મળે. અને આજથી લગભગ 2-2.5 વર્ષ પહેલાં આપણે અડદિયાનો પહેલો વિડીયો જ્યારે એમનો બનાવ્યો ને ત્યારે 350 કે 400 રૂપિયા ભાવ હતો. 400 રૂપિયા કેજીનો ભાવ હતો. એ જ અડદિયા અત્યારે 100 રૂપિયાનો ફેર છે. 2 વર્ષ પછી 500 રૂપિયા છે. અને એકદમ આ લચકો જ છે. કેસર, ડ્રાય ફ્રૂટ, ઘી જોતા જ મોઢામાં પાણી આવે એવું છે ભાઈ. હા, ઓસળિયા બધા નાખ્યા છે આમાં. ઓમ તો આપણી લેંગ્વેજમાં ઓહળિયા કહે ને, ઓહળિયા નાખ્યા છે બધા. સૌથી પહેલો ટેસ્ટ છે ને ગરમ મસાલાનો આવે છે. અને પછી નકરું ડ્રાય ફ્રૂટ. બહુ હેવી છે, બહુ. સિઝનના પહેલા અડદિયા છે. અને ઉદયભાઈનો નીચે નંબર આવી જશે. તમારે કોઈને ઓર્ડર કરીને મંગાવવો હોય તો તમે મંગાવી શકો છો. બીજી વસ્તુ કે હું વિડીયોના એન્ડમાં જે કહું છું એટલે સ્ક્રીન ઉપર આ વિડીયો પૂરો થશે એટલે બીજા 2 વિડીયોનું નોટિફિકેશન આવશે. એમાંથી એક થાબડીની રેસીપી હશે અને એક જે આની પહેલાં કેસર ડ્રાયફ્રૂટ વિનાના જે અડદિયા બનાવ્યા છે એની રેસીપી ઉદયભાઈની હશે. તો એ તમે જોઈ શકો છો. અને વિડીયો જો પસંદ આવ્યો હોય, આ રેસીપી પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરજો. કમેન્ટ કરીને મને એટલું જરૂરથી જણાવજો કે ઉદયભાઈની આટલી રેસીપી આપણે બતાવી છે, કેટલા લોકો એમની પાસેથી ઓર્ડર કરીને મંગાવે છે ને એમને પોતાનો અનુભવ કેવો રહ્યો છે આમની પાસેથી મીઠાઈ મંગાવો અથવા અડદિયા મંગાવો. તે કમેન્ટમાં મારી સાથે જરૂરથી શેર કરજો તમારો એક્સપિરિયન્સ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.